હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે બનાવીશું દિવાળીના નાસ્તા માટે રવાના મીઠા ઘૂઘરા। ઘૂઘરા વગર દિવાળી અધૂરી ગણવામાં આવે છે। દરેક ગુજરાતી ઘરમાં દિવાળીમાં ઘૂઘરા ચોક્કસ બને છે। તમે જોઈ શકો છો ઘૂઘરા એકદમ ખસ્તા બન્યા છે અને સ્ટફિંગ પણ સરસ ફીલ થયું છે। ગ્રામ અને કપના પરફેક્ટ માપ સાથે આજે હું તમને આ ઘૂઘરા બનાવવાનું શીખવાડીશ। તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં આપણે ઘૂઘરા માટે રવો શેકી લઈશું। તો એ માટે ગેસ ઉપર એક નોનસ્ટિક પેનમાં આપણે 1/3 કપ જેટલું એટલે કે ગ્રામમાં 60થી 65 ગ્રામ જેટલું રૂમ ટેમ્પરેચરનું ઘી ઉમેરીશું। ઘી અહીંયા મેં ઓગાળીને નથી લીધું, રૂમ ટેમ્પરેચરનું જ મેં ઘરનું બનાવેલું દેશી ઘી લીધું છે। આખી રેસીપીમાં આપણે 250 ml વાળા જ મેઝરિંગ કપનો યુઝ કરવાના છે। તો ઘીને સરસ રીતે આપણે ઓગાળી લેવાનું છે। ઘી ઓગળી જાય એ પછી આપણે એમાં 3/4 કપ એટલે કે પોણા કપ જેટલો જે બારીક ઝીણો રવો આવે છે એ ઉમેરીશું। ગ્રામમાં જોશો તો 130 ગ્રામ જેટલો રવો છે। 60થી 65 ગ્રામ ઘી છે, એટલે કે જેટલા ગ્રામ રવો હોય એનાથી અડધું આપણે ઘી લીધું છે। પછીથી જો ઓછું લાગે તો ઘી બીજું ઉમેરી શકીએ છીએ, પણ અત્યારે રવો શેકવા માટે આટલું ઘી ઇનફ છે। સતત હલાવતા રહીને આ રવાને આપણે ધીમા તાપે 5થી 6 મિનિટ માટે શેકવાનો છે। જ્યાં સુધી એમાંથી સરસ સુગંધ ના આવે અને સહેજ એનો કલર લાલ ના થાય ત્યાં સુધી એને આપણે શેકવાનું છે। ક્વોન્ટિટીના હિસાબથી રવો શેકાવાનો સમય અલગ અલગ લાગી શકે છે। તો 5થી 6 મિનિટ શેક્યા પછી તમે જોઈ શકો છો કે રવાનો કલર આ રીતે સહેજ બદલાયો છે। હજી આગળ પણ આપણે એને શેકીશું, એટલે પહેલેથી જ મેં એને વધારે લાલ નથી કર્યું। હવે આપણે એમાં 3 ટેબલસ્પૂન જેટલો બેસન ઉમેરીશું। બેસન ઉમેરવાથી ઘૂઘરાનો સ્વાદ તો સારો આવશે જ અને સ્ટફિંગને થોડું બાઇન્ડિંગ પણ મળી જશે, પણ બેસન વધારે નથી ઉમેરવાનું। તમે ચાહો તો આના કરતાં 1-2 ટેબલસ્પૂન બેસન વધારે એડ કરી શકો છો। હવે આપણે એમાં 1/3 કપ જેટલું એટલે કે ગ્રામમાં 25 ગ્રામ જેટલું જે સૂકા કોપરાનું ઝીણું છીણ આવે છે એ ઉમેરીશું અને બધું જ સરસ મિક્સ કરીને આપણે સાથે જ એમાં થોડા ડ્રાયફ્રૂટ્સ પણ ઉમેરી દઈએ, જેથી રવો ગરમ છે તો બધી વસ્તુ સાથે જ શેકાઈ જાય। તો 1 ટેબલસ્પૂન એમાં હું ઝીણી સમારેલી બદામ ઉમેરું છું, 1 ટેબલસ્પૂન ઝીણા સમારેલા કાજુ, 1 ટેબલસ્પૂન જેટલી સૂકી દ્રાક્ષ ઉમેરીશું અને 1 ટેબલસ્પૂન જેટલી આપણે ચારોલી ઉમેરીશું। 1 ચમચી આપણે એમાં ઇલાયચીનો પાવડર ઉમેરીશું। હવે આપણે બધું જ સરસ મિક્સ કરીને 2થી 3 મિનિટ માટે હજી એને શેકવાનું છે। ધ્યાન રાખવાનું છે કે આખી પ્રોસેસમાં પહેલેથી લાસ્ટ સુધી ફ્લેમ આપણે સ્લો જ રાખવાની છે। ઘી મને સહેજ ઓછું લાગ્યું તો 1 ટેબલસ્પૂન ઘી મેં આમાં છેલ્લે બીજું એડ કર્યું છે, કારણ કે પછીથી દળેલી ખાંડ ઉમેર્યા પછી વધારે સૂકું થઈ જાય છે। તો 2થી 3 મિનિટ માટે બધી જ વસ્તુને સતત હલાવતા રહીને આપણે હજી શેકી લઈએ। 2થી 3 મિનિટ હજી શેક્યા પછી એટલે કે ટોટલ 9થી 10 મિનિટ પછી તમે જોશો તો સ્ટફિંગનો કલર સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે। તો ગેસ બંધ કરીને આપણે એક પ્લેટમાં કાઢીને આ સ્ટફિંગને ટોટલી પંખા નીચે મૂકીને ઠંડુ કરી લેવાનું છે। ઠંડુ થઈ જાય પછી જ આપણે એમાં દળેલી ખાંડ ઉમેરીશું। જ્યાં સુધીમાં આપણું સ્ટફિંગ ઠંડુ નથી થતું ત્યાં સુધીમાં આપણે લોટ બાંધવા માટે એક થાળામાં 1 કપ એટલે કે 130 ગ્રામ મેદો ઉમેરી દઈશું। જેટલા ગ્રામ રવો હતો એટલા જ ગ્રામ આ મેદો છે। હવે આપણે 1થી 1.5 ટેબલસ્પૂન જેટલું એમાં પીગાળેલા ઘીનું મોણ ઉમેરીશું। 1.5 ટેબલસ્પૂન જેટલું મેં પીગાળેલા ઘીનું મોણ લીધું છે। 1 ચપટી જેટલું આપણે એમાં મીઠું ઉમેરીશું, જે ટોટલી ઓપ્શનલ છે। ઘૂઘરા અને મીઠી સુવાળી બનાવવામાં 1 ચપટી મીઠું ઉમેરવાથી સ્વાદ ખૂબ જ સરસ આવે છે। સરસ આપણે ઘીનું જે મોણ છે એને લોટમાં મિક્સ કરી લેવાનું છે। આપણે આમાં મુઠ્ઠી વાળી શકીએ એટલું ઘીનું મોણ ઉમેરવાનું હોય છે। તો સરસ મિક્સ કરીને આપણે આમાં મુઠ્ઠી વાળીને જોવાનું છે। મુઠ્ઠી જે છે વિખેરાવી ના જોઈએ। તો અહીંયા તમે જોઈ શકો છો પરફેક્ટ એની મુઠ્ઠી વળે છે, બિલકુલ પણ વિખેરાતી નથી। તો હવે આપણે એમાં થોડું થોડું કરીને પાણી ઉમેરીશું અને મીડિયમ સોફ્ટ લોટ બાંધી લઈશું। લોટ બાંધવા માટે મેં 1/4 કપ જેટલું પાણી લીધું છે, જે બધું જ યુઝ થઈ જશે તો પણ થોડું થોડું કરીને જ આપણે પાણી એડ કરવાનું છે। અહીંયા તમે જોઈ શકો છો કે લોટ મેં સરસ બાંધી લીધો છે અને 2થી 3 મિનિટ એની મસળી પણ લીધો છે। વધારે કઠણ પણ નહીં, વધારે પોચો પણ નહીં, એવો મીડિયમ લોટ બાંધ્યો છે અને 1/4 કપ પાણી બધું જ આટલા લોટ બાંધવામાં યુઝ થઈ ગયું છે। હવે તમે ચાહો, જો તમારી પાસે સમય હોય તો આને રેસ્ટ પણ આપી શકો છો 5-10 મિનિટનો, નહીં તો એમને પણ ડાયરેક્ટ એમાંથી લુઆ તોડી શકો છો। તો કોટનનું એક કપડું ભીનું કરીને નીચવીને એના પર હું ઢાંકી દઉં છું, જેથી લોટ સુકાઈ ના જાય। જે રવો આપણે શેકીને રાખ્યો હતો એ પણ ટોટલી ઠંડો થઈ ગયો છે। તો અડધો કપ એટલે કે ગ્રામમાં 70 ગ્રામ આપણે એમાં દળેલી ખાંડ ઉમેરીશું। આટલી ખાંડમાં પરફેક્ટ મીઠાશ આવી જાય છે ઘૂઘરામાં, પણ ખાંડ જે છે તમારે તમારા સ્વાદ મુજબ ઓછી વધારે કરવી હોય તો કરી શકો છો। તો હાથથી જ સરસ હું ખાંડને આ રીતે મિક્સ કરી લઉં છું। અને આનાથી પહેલાં પણ મેં ચાસણીવાળા ઘૂઘરા અને રવા માવાના ઘૂઘરાની રેસીપી પહેલાં ચેનલ પર બતાવેલી છે। ડિસ્ક્રિપ્શન બોક્સમાં એ બંનેની પણ હું લિંક આપી દઈશ, જેથી તમે જોઈ શકો। તો સરસ મેં ખાંડને સ્ટફિંગમાં મિક્સ કરી લીધી છે। આપણે આમાંથી થોડું મિશ્રણ લઈને હાથમાં બાઇન્ડ કરીને જોવાનું છે। તો તમે જોઈ શકો છો અહીંયા પરફેક્ટ બાઇન્ડ થાય છે, વિખેરાતું નથી, મતલબ કે ઘી પરફેક્ટ છે।
5 થી 10 મિનિટ રેસ્ટ આપ્યા પછી ફરીથી આપણે લોટને એકવાર મસળી લેવાનો છે। સરસ લોટને મસળ્યા પછી આપણે એમાંથી મીડિયમ સાઇઝના લુઆ તોડીને તૈયાર કરી લઈશું। લોટને પણ લુઆને પણ તમારે ભીના કપડાથી ઢાંકીને રાખવાનો છે જેથી સુકાઈ ના જાય। તો બધા જ લુઆ મેં તૈયાર કરી લીધા છે। હવે મેં એક પાટલી લીધી છે, એના પર આપણે એક લુઓ મૂકીશું અને મીડિયમ પતલી આપણે પૂરી વણવાની છે। વધારે જાડી પણ નહીં, વધારે પતલી પણ નહીં, એ રીતની મીડિયમ પૂરી આપણે આ રીતની વણીને તૈયાર કરવાની છે। અને હવે આપણે પૂરીની જે એજીસ છે, જે કિનારી છે, એના પર આ રીતે થોડું પાણી લગાવી દઈશું। એનાથી ગુજિયા જે છે સરસ સીલ થઈ જશે ને તળતી વખતે તેલમાં ખુલી નહીં જાય। તો જે રવાનું આપણે સ્ટફિંગ બનાવ્યું હતું એમાંથી આપણે 1 થી 1.5 ચમચી જેટલું સ્ટફિંગ આ રીતે સેન્ટરમાં એડ કરીશું। પૂરીની સાઇઝના હિસાબથી તમારે સ્ટફિંગ ફિલ કરવાનું છે। અહીંયા હું વધારે મોટા પણ નહીં, વધારે નાના પણ નહીં, એ રીતના મીડિયમ સાઇઝના ઘૂઘરા બનાવું છું। તો હવે આપણે ઘૂઘરાને બંને સાઈડથી ઉઠાવીને સીલ કરવાના છે। સીલ કરતી વખતે એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે જે રવો છે એ એજીસ પર ના લાગે, કિનારી પર ના લાગે, નહીં તો ત્યાંથી ઘૂઘરા પ્રોપરલી સીલ નહીં થાય અને તળતી વખતે ખુલી જશે। તો આ રીતે સીલ કરી લીધા પછી જો તમને આમાં સ્ટફિંગ થોડું ઓછું લાગે તો સાઈડથી આ રીતે સ્ટફિંગ તમે એડ કરી શકો છો અને ફરીથી એને દબાવીને સીલ કરી લેવાનું છે। હવે આપણે આ ઘૂઘરામાં ડિઝાઇન બનાવીશું તો થોડોક લોટ ખેંચીને આપણે આ રીતે ફોલ્ડ કરી લેવાનો છે। ફરીથી થોડો લોટ ખેંચીને આપણે ફોલ્ડ કરી લઈશું। આ રીતે આપણે છેલ્લે સુધી કરતું આવવાનું છે। ખૂબ જ સરળ છે આ ડિઝાઇન બનાવવું। જો 1-2 વાર તમે પ્રેક્ટિસ કરશો તો તમને આવડી જશે। છેલ્લે થોડો લોટ જો તમને વધારે લાગે તો એને તોડીને સહેજ લોટ કાઢી લેવાનો છે આ રીતે। તો આ આપણો ઘૂઘરો બનીને તૈયાર છે। બધા જ ઘૂઘરા આપણે બાકીના આ જ રીતે બનાવીને તૈયાર કરવાના છે। તો ઘૂઘરા બનાવીને ભીના કપડાથી મેં એને ઢાંકીને રાખ્યા હતા જેથી સુકાઈ ના જાય। તમે જોઈ શકો છો મોલ્ડ વગર એકદમ એક સમાન સાઇઝના જ આપણે બધા હાથથી જ ઘૂઘરા બનાવીને તૈયાર કર્યા છે। જો પૂરીની સાઇઝ સરખી હશે તો ઘૂઘરા પણ આ રીતે એક સરખા જ બનશે। તો ઘૂઘરા તળવા માટે તેલ મેં પહેલેથી જ ગરમ કરી લીધું હતું। જ્યારે તેલ મીડિયમ ગરમ થઈ જાય તો એક એક કરીને ઘૂઘરા આપણે તેલમાં એડ કરીશું। એકદમ ધીમા તાપે આપણે એને લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી તળવાના છે। તો એક વખતમાં જેટલા આવી શકે એટલા જ ઘૂઘરા એડ કરવા, બાકીના આપણે બીજા બેચમાં ફ્રાય કરીશું। તો જારાથી એને વચ્ચે વચ્ચે આપણે ફેરવતા રહીને એકદમ ધીમા તાપે ફ્રાય કરવાના છે જેથી અંદરથી કાચા ના રહી જાય। ઘૂઘરાની સાઇઝના હિસાબથી તળવાનો સમય પણ અલગ અલગ લાગી શકે છે। 7 થી 8 મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણા ઘૂઘરા સરસ લાઇટ બ્રાઉન થઈ ગયા છે। તો આપણે એક જારાની મદદથી અને ટિશ્યુ પેપર ઉપર કાઢી લઈએ। નાના ઘૂઘરા હોય છે તો થોડા જલ્દી ફ્રાય થઈ જાય છે, મોટા બનાવીશું તો 3-4 મિનિટનો સમય વધારે લાગશે। તો હવે સેમ આ જ રીતે આપણે બાકીના ઘૂઘરા પણ ધીમા તાપે લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી તળી લઈએ। જો ઘૂઘરા તમે એકદમ ગરમ તેલમાં એકદમ ફાસ્ટ ફ્લેમ પર તળશો તો એના પર ઘણા બધા બબલ્સ આવી જશે, પરપોટા આવી જશે, તો દેખાવમાં પણ સારા નહીં લાગે। તો ધીમા તાપે મીડિયમ ગરમ તેલ હોય એમાં જ તળવાના છે। તો બીજા બેચના ઘૂઘરા પણ સરસ ફ્રાય થઈ જાય તો એને પણ આપણે બહાર ટિશ્યુ પેપર ઉપર કાઢી લઈશું। ઘૂઘરા ગરમ જ હોય છે તો બહાર કાઢ્યા પછી પણ એનો કલર થોડો એની જાતે જ લાલ થશે, એટલે એકદમ ડાર્ક કલરના ફ્રાય ના કરવા। તો આ દિવાળી ઉપર તમે પણ આ રવાના ઘૂઘરાની રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો। તો ફ્રેન્ડ્સ, અહીંયા ઘૂઘરાને મેં ઝીણા સમારેલા બદામ, પિસ્તા અને ગુલાબની પાંખડીથી ગાર્નિશ કરી લીધા છે। જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો। પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે। અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો।